હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આજે બટાકાનું ફરાળી શાક છે અને એ શાક બેઠું શાક છે. હવે કેવી રીતે બનાવ્યું ને એ તમે જોજો. આજે આ શાક મેં નથી બનાવ્યું, આ મારા મમ્મી છે, 84 વર્ષના છે અને એમનું બટાકાનું શાક જેટલાએ ખાધું ને એ બધાને ભાવે છે. બહુ જ ઇઝી મેથડથી ફટાફટ બને એવું છે. તો કુકરમાં એમણે પહેલાં તેલ ઉમેર્યું છે, એની અંદર જીરું, મીઠું અને લીલા મરચાંની પેસ્ટ. આમાં વઘાર નથી કરવાનો, બેઠું શાક બનાવે છે. બસ હવે બટાકાના થોડાક મોટા ફોડવા રાખવાના અને પછી એ તમારે અંદર ઉમેરી દેવાનું અને થોડુંક પાણી ઉમેરી દેવાનું. પાણી પણ બહુ નથી ઉમેરવાનું, લગભગ 1 વાડકી જેટલું તમારે પાણી અંદર ઉમેરી દેવાનું અને એ ઉમેરી અને એને હલાવી લેવાનું. પછી એમાં તમારે સિંગદાણાનો ભૂક્કો અને તલ, આ લોકો એલ્ડરલી પીપલ છે એટલે સિંગદાણા વધારે ક્રશ કરેલા છે, તમે થોડા કચરા પણ રાખી શકો. બસ એ બંને ઉમેરી અને બરાબર એને તમારે મિક્સ કરી દેવાનું છે અને મીડિયમ ગેસ ઉપર એને 3 વિસલ મારી દેવાની છે અને તમારું એકદમ ફર્સ્ટ ક્લાસ શાક રેડી થઈ જશે. જો એમણે બધું બરાબર હલાવી લીધું. આજે મને કીધું છે કે તારે નથી બનાવવાનું, હું ફરાળ બનાવીશ, તો મને થયું કે લાવ હું એમની આજે રેસીપી બનાવું. તો ચલો હવે આપણું કુકર બંધ કરી અને એને હવે વિસલ મારવા મૂકી દઈએ. ફ્રેન્ડ્સ, 3 વિસલ તમારે કરવાની છે. હવે આ વિસલ થઈ જાય અને કુકર ઠંડુ થઈ જાય પછી હું તમને બતાવું કે એમનું શાક કેવી બન્યું છે. જો હવે 3 વિસલ પણ થઈ ગઈ છે અને કુકર ઠંડુ પણ પડી ગયું છે. ચલો તો હવે આપણે કુકર ખોલીએ. ફ્રેન્ડ્સ, તમને લાગે આ તો ફીક્કું ફીક્કું આવું કોણ શાક ખાય, પણ શાક બહુ સરસ બનશે. એમણે ધાણા જીરું ઉપરથી નાખ્યું છે એટલે કે એની એકદમ મસ્ત અરોમા આવે. બરોબર હલાવી લેવાનું. જો તમને પાણી બહુ લાગતું હતું, અત્યારે તમને શાકમાં સહેજ પણ પાણી નહીં લાગે અને એકદમ માઇલ્ડ અને સરસ શાક બનશે. અને દહીં જોડે આ ફરાળી શાક ખાવાની ખૂબ મજા પડે. તો શાકની ઉપર થોડાક ધાણા ભભરાઈ અને તમે એન્જોય કરજો. ફ્રેન્ડ્સ, આ ઇઝી મેથડથી આ શાક તમે જરૂર ટ્રાય કરજો અને તમને ભાવે ને, અને જો તમે એલ્ડરલી પીપલ હોય ને તો તમને ચોક્કસ આ શાક ભાવશે. તો તમે ચોક્કસથી બનાવજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. થેન્ક યુ.